नमस्कार विद्यार्थी मित्रों, हूँ देवांग प्रजापति, उपनिषद साइंस एकेडमी लिमकेड़ा थी, धोरण 11 गुजराती माध्यम, प्रकरण नंबर 2 परमाणु बंधारण के जेनो आज रोज नो वीडियो नंबर 13 नो रहेशे, के जे पेज नंबर 57 थी 59 सुधी नो रहेशे। तो चालो शुरू करिए विद्यार्थी मित्रों। धोरण 11 गुजराती मीडियम, लेक्चर नंबर 13, एकम 2 परमाणु नु बंधारण। वीडियो ने शुरू करिए ते पहला विद्यार्थी मित्रों, गया वीडियो नी अंदर आपणे सेनो अभ्यास करेलो तेनी चर्चा करी लईए। तो गया वीडियो में मित्रों आपणे परमाणवीय कक्षकों नो आकार, जेनी अंदर एस पी अने डी कक्षकों नी चर्चा आपणे करी हती, तथा अंतमा कक्षकोनी ऊर्जा विषेनी माहिती आपणे मेळवी हती। आज रोज विद्यार्थी मित्रों हवे आपणे परमाणुनी कक्षकोनो भरावो के जेनी अंदर त्रण नियमोनो अभ्यास करवानो छे, जे खूब ज अगत्यना नियमो छे विद्यार्थी मित्रों। प्रसव प्रथम आउफ बाउनो नियम, त्यार बाद पौलीनो नियम, पावली नहीं है भाई, 25 पैसा नहीं, पावली वैज्ञानिक नु नाम छे। अने त्यार बाद हुंड नो नियम, भूंड नहीं, हाँ अहीं पण कही दऊं तमने, हुंड बराबर। तो चलो शुरू करिए छे विद्यार्थी मित्रों। वीडियो शुरू करूं ते पहला जे विद्यार्थी मित्रों चेनल नी अंदर नवा हो अने आजनो आज वीडियो जोवा जई रह्या होय ते विद्यार्थी मित्रों चेनल ने लाइक सब्सक्राइब अने शेर जरूर थी करी देजो। चालो तो शुरू करिए छे आजनो वीडियो मित्रों। सौ प्रथम परमाणुनी कक्षकोनु भरावो एटले शू, तो जुदा जुदा परमाणुओनी कक्षकोमां इलेक्ट्रॉन की गोठवणी आउफबाउना सिद्धांत त्रण नियमों छे आपणी पासे। एक छे आउफबाउ, पछी बीजू छे पौली अने त्रीजो छे हुंड। आ त्रणो त्रणे जे नियमो छे, आउफबाउ, पौली अने हुंड, अने कक्षकोनी ऊर्जा उपर आधारित छे। तो जुदा जुदा परमाणुओनी कक्षकोमां इलेक्ट्रॉनिक गोठवणी जे छे ते आउटबाउ, पावली, हुंड अने कक्षकोनी ऊर्जा उपर आधारित छे। बराबर, अने तेज प्रमाणे इलेक्ट्रॉन जे छे ते कक्षकोनी अंदर भराता होय छे मित्रों। तेज प्रमाणे जे इलेक्ट्रॉन छे ते कक्षकोनी अंदर आज प्रमाणे मित्रों भराता होय छे। એમાં સૌ પ્રથમ આપણી પાસે છે આઉફ બાઉનો નિયમ, ભાવ ભાવનો નિયમ ભાઈ, આઉફ બાઉનો નિયમ। તો શું કે છે નિયમ જોઈએ આપણે, તે પહેલા આઉફ બાઉનો અર્થ થાય છે કે કક્ષકોની રચના અથવા તો ગોઠવણી। કક્ષકોની રચના એટલે શું, તો કે કક્ષકોનું ઇલેક્ટ્રોન વડે ભરાવવું,
जेने आपणे शुं कहीए छीए कक्षकोनी रचना। त्यारबाद मित्रों आउफबाउनो नियम शुं छे ते आपणे जोईए। तो के आउफबाउना कहेवा प्रमाणे इलेक्ट्रॉन जे छे सौ प्रथम सौथी ओछी ऊर्जा वाली कक्षकोमा भराय छे। त्यार बाद क्रमशः वधु ऊर्जा धरावती कक्षकोमां भराय छे। तो आ छे आउफबाउનું સ્ટેટમેન્ટ મિત્રો। ઇલેક્ટ્રોન શું કહેવા માંગે છે? તો કે ઇલેક્ટ્રોન જ્યારે ભરાતા હોય છે ત્યારે ક્રમશઃ ભરાય છે। સૌપ્રથમ જે કક્ષકોની ઊર્જા ઓછી હોય તેની અંદર ઇલેક્ટ્રોન ભરાય અને ત્યારબાદ ધીરે ધીરે ક્રમશઃ રીતે આગળના ઊર્જા સ્તર ધરાવતી કક્ષકોમાં ઇલેક્ટ્રોન જે છે તે ભરાતા હોય છે। આવું આઉટબાઉના કહેવા પ્રમાણે છે। તમે મિત્રો અહીં જોઈ શકો છો કે કક્ષકો ભરાવવાનો ક્રમ કઈ રીતનો રહેલો છે। તો સૌપ્રથમ 1s ભરાશે, ત્યારબાદ ઇલેક્ટ્રોન તમે જોઈ શકો છો, જો હું લીટી દોરતો જાઉં છું અહીંથી શરૂઆત થાય છે 1s થી, ત્યારબાદ ફરી ફરીને 2s માંથી નીકળી ઇલેક્ટ્રોન પાછો ભરાશે સેમાં, વારાફરતી વારા ઇલેક્ટ્રોન પહેલા 1s ભરાશે, ત્યારબાદ 2s ભરાશે, ત્યારબાદ 2p ભરાશે, ત્યારબાદ 3s વારો આવશે, પછી 3s માંથી નીકળી ઇલેક્ટ્રોન 3s ભરાઈ જાય, પછી 3p ભરાશે, ત્યારબાદ 3p ભરાયા પછી ઇલેક્ટ્રોન 4s ભરાશે, 4s ભરાયા પછી ઇલેક્ટ્રોન જે આગળ 3D માં જશે, ત્યારબાદ 4P માં, ત્યારબાદ 5S માં, 5S માંથી નીકળી, એટલે કે જો ક્રમશઃ ભરાય એનો મતલબ શું કે આગળની જે પાછળની ઊર્જા સ્તરમાંથી ઇલેક્ટ્રોન નીકળી અને આગળ જાય છે એવો મતલબ નથી ભાઈ। એ તો ક્રમશઃ ભરાતી જ જાય છે અને પાછલી ઊર્જા સ્તર, ધારો કે હું તમને ઉદાહરણ આપું, હમણાં જ મેં તમને કીધું બરાબર કે શું કીધું છે કે ઇલેક્ટ્રોન 5s ભરાઈ ગયા પછી ત્યાંથી આગળ જઈ અને 4D ભરાશે, એટલે કે એનો મતલબ કે 5s માંથી ઇલેક્ટ્રોન નહીં નીકળી જાય, 5s સુધીની જેટલી કક્ષકો છે તે તો ભરાયેલી જ રહેવાની છે, ત્યારબાદ 4D ભરાશે, 4D ભરાયા પછી 5p, ત્યારબાદ 6s, ત્યારબાદ 4f, 5d પછી 6p, 7s, ત્યારબાદ 5f, 6d અને 7p। આ રીતના ઇલેક્ટ્રોન જે છે એ એક કક્ષક ભરાણા પછી નવી કક્ષક ભરાતી હોય છે અને તે કેવું હોય છે? ક્રમશઃ। તેની અંદર વિદ્યાર્થી મિત્રો તેનો ક્રમ કેવો છે તેની સમજૂતી તમને આપી દઉં અહીં। તો કે આપણે લખીશું કેવી રીતના? તો કે સૌ પ્રથમ 1s, ત્યારબાદ 2s, ત્યારબાદ 2p માં, ત્યારબાદ 3s, ત્યારબાદ 3p, પછી 4s, પછી 3d, 3d બાદ 4p, ત્યારબાદ 5s, 4d,
6s, 4f, 5d, 6p, 7s, 5f, 6d અને 7p. આ રીતના ઇલેક્ટ્રોન વારાફરતી વારા કક્ષકો ભરાતી હોય છે. અહીં જોઈ શકો છો મિત્રો, વારાફરતી વારા ઇલેક્ટ્રોન ભરાશે. ત્યારબાદ આપણી પાસે છે નિયમ, પાઉલીનો નિષેધનો નિયમ. તે પહેલા વિદ્યાર્થી મિત્રો આને જો યાદ કેવી રીતના રાખવી તેના માટેની શોર્ટકટ છે. જો સૌ પ્રથમ આ રીતના લખી દેવાનું 1s, 2s, 3s, 4s, 5s, 6s અને 7s. ત્યારબાદ એક છોડીને અહીંયા 2p, 3p, 4p, 5p, 6p અને 7p. હજી એક છોડીને 3d, 4d, 5d અને 6d. ત્યારબાદ 4f અને 5f ને પછી ઇલેક્ટ્રોન 1s માંથી નીકળી આ રીતના તમારે દર્શાવણી કરી દેવાની છે. ઓકે, તો હવે જઈએ છીએ આપણે મિત્રો પાઉલીનો નિષેધનો નિયમ. તો શું કહેવા માંગે છે તે જોઈએ આપણે. તો કે જુદી જુદી કક્ષકોમાં ભરાતા ઇલેક્ટ્રોનની સંખ્યા નિષેધના નિયમથી પ્રતિબંધિત થાય છે. આ નિયમ ઓસ્ટ્રિયન વૈજ્ઞાનિક છે, નામ છે વુલ્ફ ગેંગ પાઉલીએ 1926માં રજૂ કરેલો છે. નિયમના કહેવા પ્રમાણે તો પરમાણુમાં સૌ પ્રથમ આપણે જોઈએ તો કે પરમાણુમાં કોઈ પણ બે ઇલેક્ટ્રોનના ચારેય ક્વોન્ટમ આંક ક્યારે શું કહે છે, પરમાણુમાં કોઈ પણ બે ઇલેક્ટ્રોનના ચારેય ક્વોન્ટમ આંક સરખા હોઈ શકે નહીં, એનો મતલબ કે કોઈ પણ જગ્યાએ તમે કોઈ પણ બે ઇલેક્ટ્રોનના એક પરમાણુની અંદર જે ચારેય ક્વોન્ટમ આંક છે તેની મૂલ્ય ક્યારે સમાન હોય નહીં. આવું પાઉલીના નિષેધ એટલે કે બાકાતીનો નિયમ પ્રમાણે આપણને કહેલું છે. એક જ કક્ષકમાં માત્ર બે જ ઇલેક્ટ્રોન સમાઈ શકે આપણને ખબર છે, અને આ ઇલેક્ટ્રોનના ભ્રમણ એકબીજાથી કેવા હોય છે, વિરુદ્ધ દિશામાં હોવા જોઈએ. ધારો કે ઉદાહરણ આપું તમને, આ એક કક્ષક છે, એક ઇલેક્ટ્રોન ઉપરની તરફ હોય તો બીજો ઇલેક્ટ્રોન નીચેની તરફ હોય છે.
त्यार बाद आपणे चर्चा करिए तो के एन एल अने एम, एन एटले मुख्य क्वांटम मार्क, एल एटले के सहायक अथवा तो गौण क्वांटम मार्क अने एम एटले चुंबकीय क्वांटम मार्क समान होई सके परंतु एस एटले के स्पिन क्वांटम आर्क अथवा तो इलेक्ट्रॉन भ्रमण क्वांटम आर्क आ केवो होय छे अलग के धारो के आपणे उदाहरण लईए तो उदाहरण में 1s2 छे धारो के आपणी कक्षक तेना माटे बन्ने इलेक्ट्रॉन नी अंदर तमे जो तेने दर्शाववा केवी रीतना आ रीतना आपणे दर्शावेला छे। हवे बन्ने इलेक्ट्रॉन नी अंदर धारो के एन एल एम अने एस आ बधानी किंमत आपणे मूकीए प्रथम इलेक्ट्रॉन माटे अने आ द्वितीय इलेक्ट्रॉन माटे बीजा इलेक्ट्रॉन माटे आनो मतलब एम समझ आ प्रथम इलेक्ट्रॉन फरीथी कहू अने आ बीजा इलेक्ट्रॉन माटे बे इलेक्ट्रॉन माटे एम नहीं हा तो तेनी अंदर किंमतो आपणे मूकीए मित्रो तो एन मुख्य क्वांटम मार्क तो बधामां समान ज आवशे बन्नेमां एल पण बन्नेमां समान 0 0 એમની કિંમત પણ તમને 0 જ મળશે પરંતુ ઇલેક્ટ્રોન પ્રથમ ઇલેક્ટ્રોન માટે સ્પિન ક્વોન્ટમ માર્કનું મૂલ્ય +1/2 તમને યાદ છે ગયા વિડીયોમાં મિત્રો આપણે વાત થઈ હતી જો ભ્રમણ ઉપરની તરફ દેખાતું હોય તો ધનમાં +1/2 અને ભ્રમણ જો નીચેની તરફ હોય તો ઋણમાં 1/2 એટલે તમે જોઈ શકો છો કે આ ત્રણ ક્વોન્ટમ માર્ક છે તેનું મૂલ્ય સમાન છે પરંતુ ચોથા ક્વોન્ટમ માર્ક કે જેનું નામ છે સ્પિન ક્વોન્ટમ માર્ક આ સ્પિન ક્વોન્ટમ આર્કનું કિંમત કેવી છે જુદી જુદી ઓકે તો આ છે મિત્રો પાવલીનો નિષેધ એટલે કે બાકાતીનો નિયમ ત્યારબાદ આપણે ચર્ચા કરીએ મિત્રો તો કે હુંડ મહત્તમ ગુણકતાનો એટલે કે ભ્રમણનો નિયમ તો વાત કરીએ આપણે તો કે આ નિયમ સમાન પેટા કોષમાં એટલે કે કક્ષકો જેમની ઉર્જા સમાન હોય છે તેમને આપણે શું કહે છે સમશક્તિક આપણે વાત થઈ ગઈ છે સમાન પેટા કોષમાં એટલે કે જેમની ઉર્જા સરખી હોય તેમને આપણે સમશક્તિક કક્ષકો કહે છે આનો અભ્યાસ આપણે કરી ચૂક્યા છે તો કે જ્યારે સમાન પેટા કોષમાં ભરાતા ઇલેક્ટ્રોન સાથે સંકળાયેલો છે કોની સાથે સમાન પેટા કોષમાં જ્યારે ઇલેક્ટ્રોન ભરાતા હોય બરાબર છે ત્યારે હુંડ મહત્તમ ગુણકતાનો નિયમ સંકળાયેલો છે હવે તેનું નિવેદન શું હતું તે મિત્રો આપણે જોઈએ તો તેમના કહેવા પ્રમાણે મિત્રો સમાન પેટાકોષની કક્ષકોમાં સમાન પેટાકોષ કે જેની અંદર પી ડી
अथवा एफ नी कक्षकों में इलेक्ट्रॉन नू युग्मन एटले के कपल ज्यां सुधी दरेक पेटाकोष में एक इलेक्ट्रॉन गोठवाता नथी त्यां सुधी थतुं नथी। એનો મતલબ કે જ્યાં સુધી ધારો કે P ની વાત કરીએ, D ની વાત કરીએ અથવા તો F ની, બરાબર, P ની અંદર ત્રણ કક્ષકો છે મિત્રો, D ની અંદર પાંચ છે ને F ની અંદર સાત છે, બધામાં એક એક ઇલેક્ટ્રોન ન સમાય ત્યાં સુધી ઇલેક્ટ્રોનનું યુગ્મન એટલે કે કપલ નથી થતું મિત્રો, બરાબર છે। તો તેનું ઉદાહરણ જોઈએ આપણે મિત્રો, ધારો કે 2P ની અંદર ચાર ઇલેક્ટ્રોન છે, બરાબર, તેની અંદર આપણે ત્રણ કક્ષકો દોરીએ 2P ની, કઈ કઈ તો તમને ખબર જ છે 2PX 2PY અને 2PZ। તો સૌપ્રથમ એક એક ઇલેક્ટ્રોન ભરાશે દરેક ત્રણેમાં અને ત્યારબાદ ચોથો ઇલેક્ટ્રોન છે તે પ્રથમ એટલે કે 2PX ની અંદર આવી અને તેનું યુગ્મન થશે, બરાબર છે। એટલે બધામાં એક એક ઇલેક્ટ્રોન તો સૌપ્રથમ ભરાશે અને ત્યારબાદ 2px ની અંદર ઇલેક્ટ્રોનનું યુગ્મન થશે, બરાબર છે। આ જ રીતના બીજું ઉદાહરણ મિત્રો આપું તમને, તો 3D ની અંદર સાત ઇલેક્ટ્રોન છે ધારો કે, તો આપણે સૌપ્રથમ પાંચ બનાવી દેશું, એક બે ત્રણ ચાર અને પાંચ, બરાબર। નામ પણ આપણને ખબર છે dx, 3dxy, 3dyz, zx, x² માઇનસ y² અને dz² આવી પાંચે પેટા કક્ષકો છે, ધારો કે પાંચ સાત છે, તો પ્રથમ ઇલેક્ટ્રોન, બીજો ઇલેક્ટ્રોન, ત્રીજો ઇલેક્ટ્રોન, ચોથો, પાંચમો, પાંચે પાંચ ને બધું એક એક આવી ગયું ભાઈ, ત્યારબાદ આ છઠ્ઠો અહીંયા આવશે અને પછી સાતમો, એટલે ત્યારબાદ આ બે કક્ષકો જે છે તેનું શું થશે, યુગ્મન। ઓકે, તો આવું કહેવું હતું હુંડ મહત્તમ ગુણકનો નિયમ। મિત્રો, મારી ચેનલ છે ટેલિગ્રામ ચેનલ કે જેનું નામ છે દેવાંગ સર કેમિસ્ટ્રી, તેની અંદર જોડાઈ શકો છો મિત્રો, તમને નવા જ વિડીયોની નોટિફિકેશન ત્યાં મળી જશે એકદમ સરળતાથી। તો આજે જ ટેલિગ્રામ ચેનલની અંદર જોડાઈ જાઓ, તથા જે વિદ્યાર્થી મિત્રો નવા છે તે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો મિત્રો, અને વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો મિત્રો। થેન્ક યુ।